નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત કરું છું મારી ચેનલ ખેડૂત સેવા ભાવતાલ પર. નવો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો. ભૂલ્યા વગર હવામાન લીધી આગાહી આપવામાં આવે છે. જે ખેડૂત મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે સબસ્ક્રાઇબ કરી લો ભૂલ્યા વગર. ગુજરાતમાં મેઘરાજા હમણાં ધબધબાટી નહીં બોલાવે. સાયક્લોનિક છતાં ભારે વરસાદની આગાહી નથી. ગુજરાતના હવામાન અંગે આગાહી કરવામાં આવી છે, પરંતુ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી નથી. અમદાવાદ હવામાન કેન્દ્ર ડો મનોહર મોહંતીએ દ્વારા રાજ્યમાં મોટા ભાગે હળવો વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ગુરુવારે અને શુક્રવાર, શનિવાર અને આવતીકાલે 5 દિવસમાં આગામી માત્ર 1 દિવસ માટે માછીમારોને દરિયો ન ચેતવણી આપવામાં આવી છે અને મેઘરાજા હમણાં ધબધબાટી બોલાવશે નહીં. પરંતુ હવામાન ગુજરાતમાં હવામાન અંગે આગાહી કરતાં જણાવ્યું છે કે અમદાવાદ હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગે આગાહી કરવામાં આવી છે, જેમાં વરસાદનું જોર વધવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી નથી. હવામાન વિભાગે રાજ્યમાં મોટાભાગે હળવા વરસાદ, કેટલાક ભાગોમાં સામાન્ય વરસાદ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી હતી. આ પાછા કેટલાક સમયથી વરસાદે વિરામ લીધો છે, ત્યારે ખેડૂતો ખેતી કામ લાગી ગયા છે અને હવે તેમને કરી રહ્યા છે. સિવાય નહીં કારણે જો અને વરસાદને આવી જાય તો ખેતીનું નુકસાન થઈ જાય અને તે નહીં કારણે લાગી જાય છે અને કેટલાક સમયથી વરસાદ વિરામ લીધો છે, ત્યારે ખેડૂતો મન મૂકીને ખેતીકામ કરી શકે છે. પરંતુ સવાલ એ થાય છે કે વરસાદી ઝાપટાઓ ખૂબ જ નુકસાનકારક છે. જે આજે રાજ્યના હળવાથી મધ્ય વરસાદની આગાહી છે, જે રાજ્યના મોટાભાગ વિસ્તારોમાં વરસાદની ઝાપટાઓ વ્યક્ત કરવામાં આવી છે. સમગ્ર સૌરાષ્ટ્ર પવન સાથે વરસાદ સંભાવના છે. ગુજરાતમાં થોડા દિવસોમાં વરસાદ વિરામ લીધો છે, પરંતુ ખેડૂતો પણ પોતાની કામગીરી દેખાઈ રહ્યા છે. જ્યારે સ્થિતિ વચ્ચે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને વધુ એક આગાહી કરવામાં આવી છે કે હવામાન વિભાગે જણાવ્યું અનુસાર આજે રાજ્યમાં હળવા વરસાદની પડવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. રાજ્યમાં મોટાભાગ વિસ્તારોમાં વાવણીમાં બદલાવ આવ્યો છે, પરંતુ ગુજરાતમાં થોડા દિવસો વરસાદ વિરામ લીધો છે, પરંતુ કામગીરી જોરદાર થઈ રહી છે. ખેડૂતો માટે એક આગાહી કરવામાં આવી છે કે હવામાન વિભાગે 16, 17, 18, 19 ને 20 તારીખે ખૂબ જ ભયંકર રહેશે. વલસાડ, તાપી, ડાંગ પડી શકે છે વરસાદ. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં જણાવ્યું અનુસાર સમગ્ર સૌરાષ્ટ્ર પવન સાથે વરસાદ સંભાવના જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ આ આગાહી પગલે જામનગર, રાજકોટ સહિત શહેરોમાં વાવણી બદલાવી પણ જોવા મળી રહી છે. પણ વધુમાં વલસાડ, તાપી, ડાંગ, સુરત, નવસારી, નર્મદા પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવી રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.